नमस्कार। श्री सत्य साई लक्ष्मी मोहन विद्यालय महवास में आप सबनो हार्दिक स्वागत छे। आजनो वीडियो छे आपणो धोरण 12 विषय संस्कृत अने एमा छे 14मो गद्य विवाह संस्कार। विवाह संस्कार एटले विवाह संस्कार, तमे जाणता हशो कि आपणे जाणीए छीए विवाह एटले लग्न। तो अहीं प्रस्तावना रूपे जोईए तो भारतीय प्राचीन जीवन पद्धति में 16 संस्कारनी परंपरा प्रचलित छे अने एवी मान्यता छे कि प्रत्येक माणस जन्मनी साथे केटलाक गुणों लईने आवे छे। अने आ साची वात छे मित्रों, ए जन्मजात गुणोंनी जाळवणी थवी जोईए, वळी एनी साथे साथे बीजा आवश्यक अनेक गुणोंनुं माणसमां स्थापन पण थवुं जोईए। आ माटेनी योजना तरीके आ 16 संस्कारोनुं प्रचलन सार्वजनिक रीते करवामां आव्युं छे। अत्यारे बधा ज संस्कारोमांथी केटलाक सार्वजनिक रह्या छे, ज्यारे केटलाक अमुक परिवारो पूरता सीमित थई गया छे। आजे सार्वजनिक रहेला संस्कारोमां सौथी प्रथम क्रमांके जे आवे छे ए छे विवाह संस्कार। कयो संस्कार? विवाह संस्कार। अने विवाह संस्कार अंतर्गत अनेक विधिओ करवाना थता होय छे। मित्रों, विवाह संस्कार में जे विधि संस्कार में जे विधिओ थती होय छे ते विधिओनो आधार कल्पशास्त्र छे। वैदिक साहित्य में वेदांग तरीके प्रसिद्ध 6 शास्त्रों में आ कल्पशास्त्रोनो समावेश थाय छे। कल्पशास्त्र वड़ी धर्मसूत्र, स्रोतसूत्र, गृह्य सूत्र अने सुल्व सूत्र एम 4 भाग में वेचायेलू छे। आनो अभ्यास तमे पाछळ साहित्य प्रकारमां तमे करी शको छो, पण मित्रो आ बधा ज सूत्रो अभ्यासक्रममां आ वर्ष पूरता रद्द करवामां आवेला छे। पण तमारा ध्यान माटे, ज्ञान माटे तमे पाछळ अभ्यास એકમાં આપેલું છે એ વાંચી શકો છો કે ધર્મસૂત્ર શું સૂચવે છે, સ્રોત સૂત્ર શું સૂચવે છે, એ પાછળ અભ્યાસ એકમાં આપેલું છે। મિત્રો, મુખ્યત્વે ગૃહ્યત્વે ગૃહ્ય સૂત્રના આધારે વિવાહ વગેરે સંસ્કારોની વિધિ નક્કી થયો છે। એ વિધિમાં પરિક્રમા અને સપ્તપદી મુખ્ય અહીંયા આપણને સમજાવેલું છે। પરિક્રમા અને સપ્તપદી એ મુખ્ય છે। અહીં યજમાન અને પુરોહિતના કલ્પિત સંવાદમાં આ બે વિધિઓની પાછળ રહેલા ઉપદેશનો પરિચય કરાવતા લક્ષ્યની સાથે સંસ્કૃત સંવાદ કળાને ખીલવવામાં પણ લક્ષ્ય રાખવામાં આવ્યું છે। મિત્રો, અહીં જે વિવાહ સંસ્કારનું મહત્વ, એ મહત્વ શું છે, પરિક્રમા શું છે અને સપ્તપદી એ શું છે? તો પરિક્રમા એટલે કે આપણે જાણીએ છીએ કે વિવાહ સમયે વર અને વધુ આગળ પાછળ કોઈક વસ્તુ પદાર્થની, ખાસ કરીને અગ્નિની ફરતે ફેરા ફરે એને પરિક્રમા કહેવાય, પ્રદક્ષિણા કહેવાય, ફેરા કહેવાય। એવી જ રીતે સપ્તપદી, તો આ સપ્તપદી આપણે વિવાહ સંસ્કાર કેટલા વિધિઓમાં થાય છે એ ડિટેલમાં અહીંયા અનુવાદ જોઈશું ત્યારે જોઈશું। તો પહેલું કહ્યું છે અહીંયા 4 પ્રકારમાં વિશેષ વિવાહ પ્રસંગમાં 4 વાર ફરે છે તો તે વિવાહ પરિક્રમા કહેવાય। અને બીજું આપણે જાણીએ છીએ કે 7 પગલાં, તો એ સપ્તપદી વિધિ શું છે એ પણ આપણે જોઈશું। મિત્રો, પ્રદક્ષિણા વિધિમાં ક્યારેક વર અને ક્યારેક કન્યા નેતૃત્વ લે છે। નેતૃત્વ એટલે નેતા, એટલે કે આગળ ચાલવાની ભૂમિકા અદા કરે છે। આ ઉપરથી એવું સૂચન છે કે ઘર પરિવારના કેટલાક કાર્યોમાં વરનું નેતૃત્વ હોવું ઘટે તો કેટલાક કાર્યોમાં કન્યાનું નેતૃત્વ હોવું ઘટે। જ્યારે સપ્તપદીના વિધિમાં વર કન્યાએ સાથે સાથે ચાલવાનું હોય છે। મિત્રો, તમને પ્રદક્ષિણા પરિક્રમા શું છે તો ક્યારેક આપણે જાણીએ, આપણા ઘરમાં હોઈએ તો આપણે ઘરમાં પપ્પાનું કયું કાર્ય હોય, મમ્મીનું કયું કાર્ય હોય, તો એ પ્રદક્ષિણામાં સમજાયું છે। અને સપ્તપદી, સપ્તપદી એટલે કે જે 7 પગલાં અગ્નિની ફરતે ફરે છે, તો એનું શું મહત્ત્વ છે, તો એમાં પતિ પત્નીનું મહત્ત્વ સરખું છે। એના આત્માથી મનથી બધું સરખું એ સપ્તપદીમાં સમજાવ્યું છે। તો અહીં સપ્તપદી અને પરિક્રમા એ સંદેશ છે કે ઘર પરિવારમાં કેટલાક કાર્યોમાં બંને દિશા અને ગતિ એક સરખી રાખવાની છે અને સાથે સાથે ચાલવાનું
છે। તો આમ બંને વિધિઓ ગૃહસ્થિના પરિપાલનમાં મહત્વની શિક્ષા આપે છે। તો મિત્રો, અહીં આ વિવાહ સંસ્કાર બે રીતે આપણને અહીંયા સમજાવ્યો છે, એક યજમાન અને પુરોહિત, એક માહિતી આપે છે અને બીજા એનું સાંભળે છે। તો એ રીતે યજમાન પહેલાં શરૂઆત કરે છે કે અહીંયા વિવાહ સંસ્કાર શું છે અને એ કઈ રીતે આપણને સમજાવ્યું છે। તો યજમાન બોલે છે, વિવાહે, અનુવાદ સાથે જોતા જઈશું, વિવાહે સંસ્કારે વિવિધા વિધયો ભવંતી, કે વિવાહ સંસ્કારમાં અનેક પ્રકારની વિધિઓ થાય છે। તત્ર પ્રદક્ષિણા નામના, ત્યાં પ્રદક્ષિણા નામની પ્રસિદ્ધ વિધિર એકહ, કે પ્રસિદ્ધ એક વિધિ છે। કિમ નામ પ્રદક્ષિણા ઇતિ, કે શું છે આ પ્રદક્ષિણા, પ્રદક્ષિણા એટલે આ પ્રદક્ષિણા એટલે પરિક્રમા, તો આ પરિક્રમા શું છે, આ પ્રદક્ષિણા શું છે। તમે કોઈકની પણ ફરતે ફરો, ચારે બાજુ ફરવામાં આવે એને પ્રદક્ષિણા કહેવાય। તો આ પ્રદક્ષિણા આ વિવાહ સંસ્કારમાં શું છે તે યજમાન પૂછે છે, તો પુરોહિત એનો જવાબ આપે છે, કે શું કહે છે, કે પુરોહિત એનો જવાબ આપે છે, સામાન્યતઃ પ્રદક્ષિણા શબ્દ કમ અપિ પદાર્થ પરિતઃ ભ્રમણમ સૂચયતિ। સામાન્યતઃ એટલે કે સામાન્ય રીતે પ્રદક્ષિણા શબ્દ કોઈ પદાર્થની પરિતઃ, પરિતઃ એટલે ફરથે, પરિતઃ એટલે ફરથે, ભ્રમણમ સૂચયતિ, ફરવાનું સૂચવે છે। પરિતઃ એટલે ભ્રમણમ એટલે ચારે બાજુ ફરવાનું સૂચવે છે, એટલે વર્તુળાકાર। પરંતુ વિવાહ સંસ્કાર આદો પ્રદક્ષિણા શબ્દે એકા વિશિષ્ટા ક્રિયા સ્મૃતિ પ્રથમ આયતી, પણ વિવાહ સંસ્કારમાં પ્રદક્ષિણા એક શબ્દ વિશિષ્ટ ક્રિયા સૂચવે છે। સ્મૃતિ એટલે તો સ્મરણમાં આવે છે, કે વિવાહ સંસ્કારની એક વિશિષ્ટ ક્રિયા અહીંયા સ્મરણપટમાં આવે છે। તો યજમાન કહે છે, કા સા વિશિષ્ટા ક્રિયા, તે કઈ વિશિષ્ટ ક્રિયા છે? તો પુરોહિત કહે છે, વિવાહ સંસ્કાર અવસરે વર વધો યજ્ઞ અગ્નિમ પરિતઃ ચતુર્વારમ પરિક્રામતઃ, કે વિવાહ સંસ્કાર સમયે વર વધુ યજ્ઞને યજ્ઞમાં અગ્નિની ફરતે ચતુર્વારમ એટલે ચાર વખત પરિક્રામતઃ એટલે પરિક્રમા કરે છે, કે વિવાહ સંસ્કારના જે પ્રસંગ છે એમાં વર અને વધુ યજ્ઞના અગ્નિની ચારે બાજુ ચાર વાર ફરે છે। ઇયમ ક્રિયા લોકે પ્રદક્ષિણા ઇતિ નામના પ્રસિદ્ધા ઇતિ, કે આ જ ક્રિયા, અહીંયા લોકેનો અર્થ થશે સંસારમાં, પ્રદક્ષિણા એવું નામથી ઓળખાય છે। તમને ખ્યાલ આવી ગયો કે યજ્ઞમાં અગ્નિની ફરતે ચાર ફેરા ફરવામાં આવે તો એ પરિક્રમા, એટલે જ સંસારમાં પ્રદક્ષિણા તરીકે ઓળખવામાં આવે છે। યજમાન, પ્રદક્ષિણા યહા અવસરે વર વધુ સદૈવ ચલ સહેવ ચલતઃ અથવા અનુક્રમણ ચલતઃ, તમે લગ્ન પ્રસંગમાં ફર્યા જ હશો, તો અહીંયા પ્રદક્ષિણા અવસરે એટલે કે પ્રદક્ષિણાના સમયે વર વધુ એટલે કે વધુ અને વર સહેવ, અહીંયા સહેવ એટલે સાથે ચાલે છે, અથવા અનુક્રમણ ચલતઃ એટલે આગળ પાછળ ચાલે છે, અનુક્રમણ એટલે એક પછી એટલે આગળ પાછળ ચાલે છે। પુરોહિતઃ, પ્રાયઃ તિસૃ શુ પ્રદક્ષિણા સુ કન્યા પ્રથમમ ચલતી તદનુ વરહ ચલતી, પ્રાયઃ એટલે મોટા ભાગે ચાર પ્રદક્ષિણા ફેરવામાં આવે છે, તો એમાંથી ત્રણ, ત્રિસુ શું એટલે ત્રણ પ્રદક્ષિણામાં કન્યા પ્રથમ ચલતી, કોણ પહેલાં ચાલે છે, કન્યા એટલે કે જે વધુ છે તે પહેલાં ચાલે છે, તદનુ વર હોય અને ત્યાર પછી વર ચાલે છે, એટલે કે ચાર જે પ્રદક્ષિણાઓ છે એમાં પહેલાં ચાર ફેરાઓ કન્યા આગળ હોય છે અને તેની પાછળ ચોથામાં કોણ હોય છે, વર પાછળ હોય છે। તતઃ અંતિમ માયામ પ્રદક્ષિણાયામ વરહ પ્રથમમ ચલતી તદનુ કન્યા, અને ચોથા ફેરામાં કોણ આગળ હોય છે, અંતિમાયામ એટલે કે અંતિમ ચોથા ફેરામાં વર આગળ
હોય છે અને તદ્દનું કન્યા અને તેની પાછળ કન્યા હોય છે. ખ્યાલ આવ્યો કે ત્રણ પ્રદક્ષિણામાં કન્યા પ્રથમ ચાલે છે અને તેની પાછળ વર ચાલે છે, જ્યારે પછી અંતિમ એટલે કે છેલ્લા પ્રદક્ષિણામાં એટલે ફેરામાં વર પહેલાં ચાલે છે અને તેની પાછળ કન્યા ચાલે છે. એટલે કે જે ફેરા ફેરવવામાં આવે છે તેની વાત કરવામાં આવી છે. યજમાન અનુક્રમેણ પ્રચલિન કિમ પ્રયોજનમ, કે શું કહે છે, આવું ક્રમશઃ ચાલવાનું શું પ્રયોજન છે? તો પુરોહિતમ એવમ હિ મન્યતે, કે એવું માનવામાં આવે છે કે ગૃહસ્થા આશ્રમસ્ય નાના વિધાની કાર્યેષુ સુશીલાયા સૌજન શાલિન્યા ધર્મપત્ન્યા માર્ગદર્શને સંપાનાની ચ અતઃ એતાદૃશે ક્રમે તેષુ તેષુ કાર્યેષુ કન્યાયા નેતૃત્વમ સ્યાત. કે શું કહે છે, એવું માનવામાં આવે છે કે ગૃહસ્થા આશ્રમમાં એટલે કે ગૃહ જીવન ચલાવતા નાના વિધાની કાર્યાણી એટલે કે નાના મોટા વિવિધ કાર્યોમાં સુશીલતાથી અને સૌજન્ય શાલિન્યતાથી ધર્મ પત્નીના માર્ગદર્શન હેઠળ અનેક કાર્યો કરવામાં આવે છે. તેથી એમ સૂચવાય છે કે પત્નીના માર્ગદર્શન હેઠળ નાના મોટા કાર્યો ચાલે છે. અતઃ એતાદૃશે ક્રમે તેસુ તેસુ કાર્યેષુ, કે એથી એવા પ્રકારના કાર્યોમાં તેવા તેવા કાર્યોમાં કન્યાનું નેતૃત્વ હોવું જોઈએ. વરસ ચતસ્યા, કે વર તેના અનુસરણમ કુર્યાત, અને વર તેનું અનુસરણ કરે છે. તો ખ્યાલ આવ્યો, ગૃહસ્થ જીવનમાં આપણે ઘરે પણ જોઈએ કે મોટાભાગનો કારોબાર આપણા મમ્મીના હાથમાં હોય છે અને પપ્પા એનું અનુસરણ કરે. તો આ પહેલાં ત્રણ પગલાં જે છે એ પહેલાં પત્નીનો એટલે કે વધુનું ચાલવાનું કારણ શું? તો અનેક જે કાર્યો નાના મોટા ગૃહ ચલાવવામાં છે તો એ પત્નીનો હાથ હોય છે અને પતિએ એનું અનુસરણ કરવાનું હોય છે. એટલે છેલ્લો અંતિમ એ ત્રણ પગલાં પહેલાં વધુ ચાલે, ફેરા ફરે અને પતિ એનું અનુસરણ કરે. ઇત્યેવ સૂચયતિ કર્તવ્યમ એકમ સૂચિતમ ભવતી, કે આ પહેલું કર્તવ્ય છે, કે પહેલું કર્તવ્ય પહેલો ફેરો સૂચવે છે. ત્યાર પછી કહે છે, જીવનસ્ય પરાર્ધે પુરુષસ્ય માર્ગદર્શન અપેક્ષિતમ ભવત ઇતિ ચતુર્થ્યામ પ્રદક્ષિણાયામ વરહ અગ્રિમો ભવતી. તો એવી રીતે કર્તવ્યનું સૂચન થાય છે કે જીવનના પાછળના અડધા ભાગમાં, પશ્ચાત એટલે કે પાછળના પરાર્ધે, અહીંયા પરાર્ધેનો અર્થ થશે પાછળના ભાગમાં પુરુષનું માર્ગદર્શન હોય છે. એટલે કે ચોથી પ્રદક્ષિણામાં વર અગ્રિમો ભવતી એટલે આગળ હોય છે, અર્થાત તત્ર વરસ્ય નેતૃત્વમ સ્યાત, કે અર્થાત ત્યાં વરનું નેતૃત્વ હોય છે. કન્યાયાચ તસ્ય અનુસરણ કુર્વાત, કે કન્યા તેનું અનુસરણ કરે છે. ઇત્યેવ અપરમ કર્તવ્યમ એકમ સૂચયતિ, આ તેનું અપરમ એટલે અહીંયા અર્થ થશે બીજું, અપરમ એટલે બીજું, આ તેનું બીજું કર્તવ્ય સૂચવે છે. કે પહેલું કર્તવ્ય કયું, પહેલાં કન્યા હોય અને પછી પતિએ એનું અનુસરણ કરવાનું હોય. બીજું કર્તવ્ય કયું છે ફેરાનું, તો પતિએ એ શું કરવાનું હોય છે, પહેલાં ચાલવાનું હોય એટલે પતિનું માર્ગદર્શન અનુસાર પત્નીએ પાછળ ચાલવાનું હોય છે. ત્યાર પછી યજમાન ભગવન મયા એતત શ્રુતમ, કે મેં એવું પણ સાંભળ્યું છે, અહીંયા ભગવાનનો અર્થ થશે શ્રીમાન, મેં એવું પણ સાંભળ્યું છે કે ધર્મ અર્થ કામ મોક્ષા ચતુર્વિધ પુરુષાર્થા સંતિ, કે ધર્મ અર્થ કામ ચાર પ્રકારના પુરુષાર્થો છે. આ એક વાક્યના સવાલમાં પણ તમને પૂછાઈ શકે છે કે ચાર પ્રકારના પુરુષાર્થો કયા, તો ધર્મ અર્થ કામ અને મોક્ષ આ ચાર પ્રકારના સંસારમાં પુરુષાર્થો છે. તેસુ પ્રારંભે કેસુ ત્રિષુ કન્યાયા નેતૃત્વમ ભવતી, કે તેમાં પહેલાં ત્રણ પ્રકારમાં કન્યાનું નેતૃત્વ હોય છે, કયામાં, ધર્મ અર્થ અને કામમાં. ચતુર્થસ મોક્ષમ નામક પુરુષાર્થે વરસ્ય ઇતિ, અને છેલ્લું મોક્ષ નામનું જે પુરુષાર્થ છે
તેમાં વરનું નેતૃત્વ હોય છે કે સંસારમાં ચાર પ્રકારના પુરુષાર્થો હોય છે અને તેમાં શરૂઆતનું જે ત્રણ ધર્મ અર્થ અને કામમાં સ્ત્રીનું નેતૃત્વ હોય અને છેલ્લું મોક્ષમાં એ કોનું નેતૃત્વ હોય છે પુરુષનું નેતૃત્વ હોય છે તો મિત્રો પ્રદક્ષિણા અને સંસ્કાર શું છે એના વિશે આપણે માહિતી મેળવી તો પ્રદક્ષિણામાં ચાર ફેરામાં ત્રણ ફેરા પત્ની આગળ હોય છે અને છેલ્લા ફેરામાં પતિ એનું મહત્ત્વ શું છે એ આપણે શીખ્યા તો હવે મિત્રો તમારે લેસનમાં જે અહીં સુધીના શબ્દાર્થો છે એ શબ્દાર્થો પાના નંબર 60 ઉપરથી અને 61માં પાના નંબર ઉપર જે તમારે આજે બે વિભાગમાં લેસન કરવાનું રહેશે અને એ શબ્દાર્થો તમારે પહેલાં ક્યાં સુધી લખવાના અહીંયા ચતસ્ર એટલે ચાર પાના નંબર 60 ઉપરથી શરૂ કરવાનું વિધિ તો વિધિ એટલે એક વિધિનો પ્રકાર કર્મકાંડ તો ત્યાંથી તો ચતસ્ર સુધી શબ્દાર્થો લખવાના અને ત્યાર પછી પાના નંબર 59 ઉપર જે પેરેગ્રાફો આપેલા છે એ પેરેગ્રાફોના યજમાન પુરોહિતથી શરૂ કરીને યજમાન સુધી 59માં પાના નંબર સુધી શું કરવાનું છે તમારે અનુવાદ લખવાનો રહેશે ત્યાર પછી તમારે જે વિશેષમાં શું છે પ્રદક્ષિણા અને સંસ્કાર આ બે શબ્દો તમારે લખવાના અને ત્યાર પછી જે બીજા વિડીયોમાં લેસન આપવામાં આવશે એ પણ તમારે કરવાનું રહેશે મિત્રો હવે જોઈશું આપણે બીજો વિડીયો અને એ વિડીયોમાં પણ જે લેસન આપવામાં આવે તે તમારે ફરજિયાત કરવાનું રહેશે ધન્યવાદ